के सखी सत्यानो संग गुरु दिए करायो के सखी सत्यानो संग गुरु दिए करायो मारा जलम मरण नो फेरा मटायो सखी सत्यानो संग गुरु दिए करायो ए मारा मरण तो आ जगत ने अंदर जे आपड़े मानव जन्म धारण करीने आव्या तो आपड़ा जीवन ने सामे अनंत जीवनो बताए छे। सोवा बेसो अगर तो गणवा बेसो ने तो एनो अंत न आवे एने अनंत कहेवाय। हवे अनंत जीवन नी अंदर आपणुं जीवन जे छे ने ये अमूल्य जीवन छे। कोई पण जीवन में आ बीजी परमात्मा ने पाममानी अगर तो मुक्त पद ने पाममानी के जलम मरणनो फेरो टाळवानी कोईपण जीवन में व्यवस्था नहीं। 84 लाख अवतार महापुरुषों कहे से पण एक जीवन की अंदर आ व्यवस्था नहीं के पोते पोताना स्वरूपनु ज्ञान पामी अने जन्म अने मरणों फेरो पोते टाळी सके। तो आमा उत्तमदास कहे छे के हे सखी सत्यनो संग सत्य एटले पोतानुं जे पद छे पोतानुं आत्मपद छे जे स्वरूप छे जे ब्रह्म तत्व छे एनो जे वियोग हतो जीवभाव हतो त्यारे एनो वियोग हतो पण आ सत्यनो संग एटले एनी जाणकारी कोणे आपी तो आ संग तो मारा सद्गुरुए करायो। तो ई संग करावा पछी एवी अनुभूति थई गई। केवी अनुभूति थई के आजे जीवभाव हतो आजे देहनो अभ्यास हतो ई तो खोटो एक भार रूप हतो। ये सत्यना संग छा पछी स्वरूप ने पाम्या पछी आजे जगतनो भारतोनी हाव हळवो थई गयो अने एवी अनुभूति थई के हूँ तो अजर अमर अखंड क्यारे मारो नाश नथी कालनो काल महाकाल એવું જે મારું સ્વરૂપ છે એટલે કાળાતીત બનાવી દીધો કે જન્મ અને મરણ એ જે મારા હતા એ મારા સદગુરુ મારે ટાળી દીધા। सखी सत्य नो संग गुरु दिए करायो
અને આ સંઘ થયો સત્ય તત્વનો સ્વરૂપનો, ત્યારે ખબર પડી કે આ જગત એવું છે, હું બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા દરેક મહાપુરુષોનું સંતોનું શાસ્ત્રોનું કહેવાનું છે, પણ અનુભૂતિ ન થતી. તો જગત આપણે કહીએ છીએ કોને, કે આ દેખાય છે ને એ તો એક વ્યવસ્થા છે, એ જગત નથી. વ્યવસ્થાને જે હાસી માની લીધી એ આપણી અજ્ઞાન દિશા છે. અને નામ રૂપ અને ગુણ એ જગત છે. જગત બીજું કાંઈ છે નહીં. એકેય વસ્તુ તમે જગતમાંથી એવી સિદ્ધ ન કરી શકો કે આ વસ્તુનું નામ નથી. એક કોઈ નામ એવું સિદ્ધ ન કરી શકો કે આને રૂપ નથી. ને એકેય નામ રૂપ એવું તમે ન સિદ્ધ કરી શકો કે આમાં ગુણ નથી. તો આ નામ રૂપ ને ગુણ એ જગત છે. અને નામ રૂપ ને ગુણ એ અવિનાશી નથી, એ વિનાશી છે, પરિવર્તનશીલ છે. તો નામ રૂપ ગુણ અને એ ત્રણેયનો નાશ, ચારે ચોથું પદ છે ને એ અવિનાશી તત્વ, એ પોતાનું આત્મપદ છે, એ પોતા પદ છે, એ ચોથા પદે સદગુરુ મહારાજ ક્યારે પોગાડે કે જ્યારે આ નામરૂપ ગુણનો જ્યારે નાશ થાય ને ત્યારે. સખી જીનામ નામની જ્યોત જગાડી જેણે, તો જીનામ એટલે શું? જી એટલે દરેક પ્રાણી પદાર્થ વસ્તુ માત્રનું તત્વબીજ, ઉગમ સ્થાન. આવું જે જી પદ છે એ આપણું પોતાનું પોતાપદ છે, આત્મપદ છે. એનું જે નામ છે, જેનું નામ જે છે, એ નામની જ્યોતિ મારા સદગુરુ મહારાજે જગાડી. નહીતર નામ તો હતું જ, પણ એની ખબર ન હતી, એની જાણ ન હતી. તો આ જીનામનું જે નામ છે એ નામની જ્યોતિ મારા સદગુરુએ જગાડી. અને ભાવાદ્વૈત ત્રણો ભેદ ભણાવ્યો. ભેદ એટલે જે અજ્ઞાન દિશા હતી, જેની ખબર ન હોય, જેનું જાણપણું ન હોય, જેની આડો પડદો હોય, એને ભેદ ગણાય. તો ભાવાદ્વૈત એટલે શું? ભાવાદ્વૈત એક મત છે અમારા સદગુરુ શ્રી નામદાસનો. ભાવાદ્વૈત મત છે. મહાપુરુષોએ ઘણા મત મતાંતરો દરેકે રજૂ કર્યા છે. દ્વૈતાદ્વૈત, કેવલ અદ્વૈત, વિશિષ્ટાદ્વૈત, શુદ્ધ અદ્વૈત, અને આ સદગુરુ મહારાજ અમારા શ્રી નામદાસ એનો છે ભાવાદ્વૈત.
ભાવ એટલે હોવું, પોતાનું જ હોવું, ખુદનું હોવું. ભાવ એટલે હોવું અને એ અદ્વૈત છે, બેપણું નહીં એવું હોવું છે. એ ભાવ છે એ જ અદ્વૈત છે, એને ભાવાદ્વૈત મહાપુરુષોએ જાહેર કર્યો. ભાવ અદ્વૈત ભાવ જ છે ને, એ તમારો અદ્વૈત છે. બીજો બેપણું નહીં એવો જે ભાવ છે એ પોતાનો જ, પોતાપદનો છે, એ આત્મપદનો છે. એ આવો જે ભેદ હતો ને એ ભણાવ્યો, ને એ સખી સતીનો સંગ મારા સદગુરુએ કરાવ્યો. તો મારા જીવનમાં જે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, એ જે ષડ રિપુ હતા, જે સહશત્રુ હતા, એને એવું સમજણ, એવું જ્ઞાન, એવી શાન આપી કે આ જ્ઞાનથી કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર એને મારી નાખ્યા. અને દરેક વિષયમાં જે મને જે રાગ હતો, પ્રેમ હતો, મોહ હતો, જે ભાવ હતો આ વ્યવહારમાં, આ જગતમાં, આ સંસારમાં, એ મારો રાગ તોડાવી અને મારા જીવનમાં વૈરાગ લગાડી દીધો. તો એ સખી મોહ મમતા એ જે મારા જીવનમાં હતી, એ માર્ગે જે હું આવ્યો હતો એ માર્ગ મને મુકાવી દીધો. અને જે ઊંચામાં ઊંચો જે માર્ગ હતો, જે મોક્ષનો, એ મારા સદગુરુએ ઉત્તમ ગણાવ્યો. જે મને ઓલો માર્ગ જે ઉત્તમ લાગતો એ માર્ગ છોડાવી દીધો, અને આ જે મોક્ષનો માર્ગ હતો ને એ મારા સદગુરુએ સમજાવ્યો અને મને ઉત્તમ ગણાવ્યો. અને એ સખી આવી રીતે જે સત્ય તત્વ, જે સ્વરૂપ હતું એનો સંગ મારા સદગુરુએ કરાવ્યો. સદગુરુ ભગવાનની